હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં આજે છેલ્લો દિવસ છે. આપણું જેટલું પણ કન્ટેન્ટ છે તમે ફ્રી ઓફ કોસ્ટ યુઝ કરી શકો છો. તો કન્ડિશન એટલી છે, તમારે એપ્લિકેશનમાં માત્ર એકાઉન્ટ બનાવવાનું રહેશે અને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે આ બધા જે લોક લાગેલા છે બરાબર, એ તમારા માટે ઓપન થઈ જશે. તો આજે માત્ર 10 જુલાઈ સુધી છે, રાત્રિના 12 વાગ્યા સુધી છે આ વેલિડ રહેશે બરાબર. ત્યાર પછી છે તમામ કન્ટેન્ટ છે એ આપણું જે રેગ્યુલર પ્રાઇસ હતી એ મુજબ પેડ થઈ જશે. શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા તમને એક ક્વેશ્ચન પૂછીશ, જેનો આન્સર આપ સૌએ આપવાનો છે મને કોમેન્ટ બોક્સની અંદર. અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે જેટલું પણ આ એમસીક્યુ વિશે ડિસ્કસ કરેલું હતું તે તમામ પોઈન્ટ છે તમને જેટલું પણ યાદ આવે એ તમારે કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ડેઈલી એક પ્રશ્ન માત્ર હું તમને પૂછું છું, તો એ તમારે કોમેન્ટની અંદર છે તમારે જેટલું પણ આવડે એ ટોપિકમાંથી એટલું તમારે લખવાનું હોય છે. તો ક્વેશ્ચન એવો છે કે 36મો જે નેશનલ ગેમ્સ છે એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? સાવ ઇઝી ક્વેશ્ચન છે અને આ ટોપિક વિશે આપણે જેટલો પણ અભ્યાસ કરેલો હતો એ મારા ખ્યાલથી તમે કોમેન્ટમાં લખવાનો આન્સર આપશો. શરૂ કરીએ આજનો વિડીયો 10મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના નાયબ ચૂંટણી કમિશનર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો નાયબ ચૂંટણી કમિશનર હમણાં જ બન્યા છે આર કે ગુપ્તા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે ભારતના નાયબ ચૂંટણી કમિશનર તરીકે આર કે ગુપ્તાની નિયુક્તિ કરવામાં આવેલી છે. બાકી હાલમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર છે અને ભારતના ચૂંટણી કમિશનર બે હોય આમ તો, પણ અત્યારે એક સીટ ખાલી છે. તો અત્યારે એક જ ચૂંટણી કમિશનર છે અન્ય ચૂંટણી કમિશનરોમાંથી. એમાં નામ છે અનુપ ચંદ્ર પાંડેનું. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર અને અન્ય ચૂંટણી કમિશનરમાં અનુપ ચંદ્ર પાંડે, અને બીજી સીટ છે એ ખાલી. ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950 રોજ થયેલી. એ દિવસને આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવીએ છીએ, 25મી જાન્યુઆરી. હાલમાં 13 એક્સપ્રેસ વે ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું બન્યું છે? તો આ રાજ્યની અંદર 13 એક્સપ્રેસ વે છે અને 13 એક્સપ્રેસ વે ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ 13 એક્સપ્રેસ વે ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય બન્યું ઉત્તર પ્રદેશ. અને બીજું, ઉત્તર પ્રદેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 16મી જુલાઈએ, એટલે લગભગ છ એક દિવસ પછી છે, ઉત્તર પ્રદેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ બુંદેલખંડ એક્સપ્રેસ વે જે છે એનું ઉદ્ઘાટન પણ કરશે. તો આ 16મી જુલાઈએ કરશે. અને આ જે બુંદેલખંડ એક્સપ્રેસ વે છે એની લેન્થ કેટલી છે? લેન્થ છે 209 કિલોમીટર. આ પણ યાદ રાખીશું. બાકી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. તો આટલા પોઈન્ટ આ ટોપિકમાંથી આપણે યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી 16,000 કરોડના વિકાસલક્ષી કાર્યોનું ઉદ્ઘાટન કર્યું? આ કરેલું બિહારમાંથી. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બિહારના દેવઘરમાંથી 16,000 કરોડની વિવિધ વિકાસલક્ષી પરિયોજનાઓ છે એનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. દેવઘર એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત બાબા બૈદ્યનાથ ધામ છે એની સીધી હવાઈ જોડાણ છે એનું પણ લોકાર્પણ કરશે. આ દેવઘર એરપોર્ટ અને બાબા બૈદ્યનાથ ધામ આ બંનેનું ઉદ્ઘાટન અને લોકાર્પણ એમના દ્વારા કરવામાં આવશે. પીએમ એમ્સ છે એ દેવઘરની અંદર દર્દી વિભાગ છે તેમજ ઓપરેશન થિયેટર છે, તો આનું લોકાર્પણ પણ કરશે. ઓકે, જે બિહારની અંદર દેવઘરમાં એમ્સ આવેલી છે એના દર્દી વિભાગ અને ઓપરેશન થિયેટર છે એની સેવાનું લોકાર્પણ પણ કરશે. આ ઉપરાંત બિહારની વિધાનસભા છે એને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. બિહારની વિધાનસભાના 100 વર્ષ પૂરા થઈ ગયા છે એના શતાબ્દી સમારોહનું સમાપન પણ એમાં સંબોધન કરશે. તો બિહારના વિધાનસભાના શતાબ્દી સમારોહ એના સમાપન સમારોહની અંદર છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે વિશેષ સંબોધન આપશે. હાલમાં જ હિમાચલ પ્રદેશનું કયું ગામ છે વેસ્ટ ફ્રી અને વોટર સરપ્લસ ગામ બનેલું છે? ગામનું નામ છે પપલા.
તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ હિમાચલ પ્રદેશનું પપલા નામનું ગામ છે, બરાબર, એ વેસ્ટ ફ્રી અને વોટર સરપ્લસ ગામ બનેલું. આ હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લામાં આવેલું છે. અને બાકી યાદ હોય તો હિમાચલ પ્રદેશ સરકારે સિંગલ યુઝ પ્લાસ્ટિક બાયબેક સ્કીમ શરૂ કરી છે. 1 કિલો પ્લાસ્ટિકના બદલાની અંદર ₹75 આપવામાં આવતા હતા. આ કોના માટે હતું? શાળા કોલેજના બાળકો માટે. અને બીજી પણ એક યોજના હિમાચલ પ્રદેશ સરકારે શરૂ કરી છે, નારી કો નમન. આ યોજના પણ આપણે યાદ રાખીશું. નારી કો નમન નામની યોજના પણ શરૂ કરેલી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પ્રધાનમંત્રી દ્વારા નેચર ફાર્મિંગ કોન્ક્લેવ એમાં વિશેષ સંબોધન આપશે. આ ઇવેન્ટનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો નેચર ફાર્મિંગ કોન્ક્લેવ છે એ આપણા ગુજરાતમાં થવાનું છે. ગુજરાતમાં કઈ જગ્યાએ? સુરત ખાતે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ગુજરાતમાં સુરત ખાતે છે. આ સુરત જિલ્લાની અંદર છે નેચર ફાર્મિંગ કોન્ક્લેવ 2022 નું આયોજન થશે. ગુજરાત રાજ્યમાં થશે અને આમાં પ્રધાનમંત્રી દ્વારા વિશેષ સંબોધન આપવામાં આવશે. આ ઉપરાંત ભૂપેન્દ્રભાઈ પટેલ અને આચાર્ય દેવવ્રત, જે આપણા ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રી છે, તો એ પણ આમાં ઉપસ્થિત રહેશે. બાકી ગુજરાતનું થોડુંક 2-4 પોઈન્ટનું રિવિઝન કરાવું તો હમણાં જ ખબર હોય તો ગુજરાતના પોરબંદર ખાતે એક સ્ક્વાડ્રોન છે ભારતીય તટરક્ષક સેનાની, એ શરૂ થઈ છે. નામ છે આનું 835 ALHMK, બરાબર. બાકી સ્ક્વાડ્રોન શું હોય મેં તમને કીધેલું હતું કે માની લો કે અહીંયા વિમાનની વાત થાય છે, જહાજનું સ્ક્વોડ્રન હોય તો જહાજોની વાત થાય. અહીંયા ALHMK3 છે, વિમાન છે, લડાકુ વિમાન છે. તો એક સાથે ઘણા બધા વિમાનો છે કોઈ જગ્યાએ તૈનાત કરવામાં આવે તો એને કહેવાય સ્ક્વોડ્રન. અહીંયા કેટલા કરેલા છે પોરબંદરમાં? 13. આ પણ ખબર હોવી જોઈએ. અને બાકી ગુજરાતના પંચમહાલ જિલ્લામાં પાવાગઢ ખાતે મહાકાળી માતાનું મંદિર જે પુનર્નિર્માણ કરવામાં આવેલું છે અથવા તો જીર્ણોદ્ધાર એનું કરવામાં આવેલું છે, તો એનું ઉદ્ઘાટન અથવા તો લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું. આ બે અગત્યના પોઈન્ટ ગુજરાત વિશે આપણે યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયું છે આપણી સામે. રાષ્ટ્રીય માછલી ખેડૂતોની રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસ છે, એની ઉજવણી ક્યારે કરવામાં? રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસ છે આ 10મી જુલાઈએ ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં 10 જુલાઈના રોજ રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવેલી. કોણ ઉજવે છે? ભારતનું મત્સ્ય પાલન, પશુ અને ડેરી મંત્રાલય છે એની ઉજવણી કરે છે. આ ઉપરાંત એક વિભાગ પણ છે રાષ્ટ્રીય મત્સ્ય વિકાસ બોર્ડ, તો એ પણ આની સાથે મળીને આ દિવસની ઉજવણી કરે છે. અંગ્રેજીમાં નેશનલ ફિશ ફાર્મર ડે પણ કહેવાય છે આને. અત્યારે કેટલામો રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસ છે? તો કે 35મો રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસ ઉજવીએ છીએ. બાકી મંત્રી કોણ છે? મત્સ્ય પશુપાલન અને ડેરી મંત્રાલયના, તો મંત્રી છે પરસોત્તમ રૂપાલા. હાલમાં જ ખાણ અને ખનિજ પર રાષ્ટ્રીય કોન્ક્લેવના કેટલામા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું? ખાણ અને ખનિજ પર એક રાષ્ટ્રીય કોન્ક્લેવનું આયોજન થયું. અત્યારે 6ઠું કોન્ક્લેવ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. ખાણ અને ખનિજ પર 6ઠા રાષ્ટ્રીય કોન્ક્લેવનું આયોજન થયેલું છે. ખાણ મંત્રાલય દ્વારા આયોજન કરેલું છે, જેના મંત્રી પ્રહલાદ જોશી છે. અને સૌથી પહેલું ક્યારે થયેલું હતું? સૌથી પહેલું થયેલું હતું 2000 ત્યારે 6ઠું છે. અને બાકી આના મુખ્ય અતિથિ કોણ બનશે? અમિત શાહ. આઇકોનિક વીકના સેલિબ્રેશનના ભાગરૂપે આ કોન્ક્લેવનું આયોજન થયું છે અને એના મુખ્ય અતિથિ અમિત શાહ બનશે. હાલમાં જ કયા રાજ્યમાંથી કરોડિયાની એક નવી પ્રજાતિ મળી આવી છે? આ કરોડિયાની નવી પ્રજાતિ મળી છે રાજસ્થાનમાંથી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ ટાઈપનો કરોડિયો છે આ રાજસ્થાનમાંથી મળી આવ્યો છે. અને બાકી આ કરોડિયાની જે નવી પ્રજાતિ છે, બરાબર, એને નામ શું આપેલું છે? સેડોમોર્બુસ સુદ્દી. સુધીર કુમાર છે કેરળના એક કરોડિયાના સંશોધન કરતા વૈજ્ઞાનિક છે. તો એના નામ ઉપરથી આ કરોડિયાની પ્રજાતિને નામ આપેલું છે. રાજસ્થાનના રણ પ્રદેશમાંથી આ કરોડિયાની નવી પ્રજાતિ મળી આવી છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ પર વિશેષ શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી. એમણે કયા વર્ષે ભારતીય જનસંઘની સ્થાપના કરેલી હતી? ઇન શોર્ટ ક્વેશ્ચન એવો છે કે શ્યામા પ્રસાદ મુખર્જી છે એને ભારતીય જનસંઘની સ્થાપના ક્યારે કરેલી? તો કરેલી હતી 1951. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ ઉપર વિશેષ શ્રદ્ધાંજલિ આપેલી. 6 જુલાઈ 1901ના રોજ એમનો જન્મ કોલકાતામાં થયેલો હતો. 1943 થી લઈને 46 સુધી છે અખિલ ભારતીય હિન્દુ સભાના અધ્યક્ષ પદે રહી ચૂકેલા તેઓ.
51 ની અંદર છે જનસંઘની સ્થાપના કરી, ભારતીય જનસંઘ, જે હાલમાં બીજેપીના નામથી ઓળખાય છે. 370 નો તેઓ વિરોધ કરતા હતા. આ માટે એમની ધરપકડ થઈ, તેઓ જેલમાં પણ ગયેલા અને પછી છે 23 જુલાઈ 1953 ના રોજ એમનું નિધન પણ થયું. તેમની યાદમાં દર વર્ષે શ્યામા પ્રસાદ મુખર્જી એવોર્ડ ફોર પોલિટિક્સ આપવામાં આવે છે. છેલ્લો 2020માં જાહેર થયો હતો, જે સર્વાનંદ સોનોવાલને આપેલો હતો. કોલકાતા બંદરનું નામ છે એ શ્યામા પ્રસાદ મુખર્જીના નામ ઉપરથી રાખેલું હતું અને જમ્મુ કાશ્મીરની સેનાની નસરી સુરંગ છે તો એનું પણ નામ છે આ શ્યામા પ્રસાદ મુખર્જીના નામ ઉપરથી આપેલું છે. બે સ્થળો છે ખાસ યાદ રાખીશું જે શ્યામા પ્રસાદ મુખર્જીના નામ પર રાખવામાં આવ્યા છે. વાત કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં 6 ક્વેશ્ચન છે જેની આપણે ચર્ચા કરશું. સૌથી પહેલો ક્વેશ્ચન છે, અમેરિકાના સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આ ઉજવણી કરવામાં આવેલી હતી 4 જુલાઈ. 4 જુલાઈ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શિન્ઝો આબેના નિધન ઉપર કેટલા દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવેલો? 1 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરેલો હતો, તે ગઈકાલે સમાપ્ત પણ થઈ ગયો. તો 1 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરેલો હતો 9 જુલાઈ. હાલમાં જ કયા રાજ્યની સરકારે વિકલાંગ અનુકૂળ પાર્કનું નિર્માણ કરેલું? વિકલાંગ અનુકૂળ પાર્કનું નિર્માણ કરેલું કર્ણાટકની સરકારે. મુખ્યમંત્રી બસવરાજ બોમ્મઈ, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. હાલમાં જ કઈ સંસ્થાના વૈજ્ઞાનિકો દ્વારા સોલિડ સ્ટેટ બેટરી વિકસિત કરવામાં આવી જે ઝડપથી ચાર્જ થઈ શકે છે? આ વિકસિત કરી આઈઆઈસી બેંગ્લોરના વૈજ્ઞાનિકોએ. હાલમાં જ રશિયા દ્વારા કઈ મિસાઇલ પ્રણાલી છે અને બેલારુસની અંદર સ્થળાંતર કરવામાં આવી છે? તો ઇસ્કાન્ડર એમ નામની મિસાઇલ પ્રણાલી છે જે રશિયા બેલારુસની અંદર સ્થળાંતર કરી. હાલમાં જ ભારતના દૂરસંચાર વિભાગે પીએલઆઈ સ્કીમ છે એને કેટલા સમય માટે એક્સટેન્ડ કરી છે? તો 1 વર્ષ માટે પીએલઆઈ સ્કીમ એક્સટેન્ડ કરી છે. આન્સર આવશે 1 વર્ષ. બસ 10મી જુલાઈનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 11મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.